ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું મસાલા બાટીની રેસીપી। તો તમે એકવાર આ મસાલા બાટી બનાવશો તો સમોસા કચોરી ખાવાનું પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી લાગશે અને તળવાની ઝંઝટ વગર એકદમ ઓછા તેલમાં આપણે આજે આ અપ્પે પેનમાં મસાલા બાટી બનાવીશું। બનાવવામાં એકદમ સરળ છે અને ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે। તો ચાલો એકદમ ઝડપથી બની જાય તેવી મસાલા બાટીની રેસીપી બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। સૌથી પહેલાં તો આપણે બાટી માટે લોટ બાંધીને તૈયાર કરીશું। તેના માટે બાઉલમાં 1 કપ ઘઉંનો લોટ, આપણે જે રોટલી બનાવવા માટે ઉપયોગ કરતા હોઈએ છીએ તે લઈશું। સાથે જ 1/4 કપ જેટલો ઝીણો રવો ઉમેરીશું। અડધી ટીસ્પૂન અજમાને હાથેથી ક્રશ કરીને ઉમેરીશું। સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથીને હાથેથી ક્રશ કરીને ઉમેરીશું। તો આ રીતે લોટ બાંધવામાં આપણે કસૂરી મેથી ઉમેરીશું એટલે બહુ ટેસ્ટી એવું લાગશે। હવે તેમાં 3 ટીસ્પૂન ઘી ઉમેરીશું। અહીંયા જો તમે મેલ્ટેડ ઘીનો ઉપયોગ કરતા હોય તો 4 ટીસ્પૂન જેટલું ઘી લેવાનું। તો આ રીતે આપણે ઘી ઉમેરીશું મોણમાં, એટલે આપણી બાટી એકદમ ખસ્તા બનીને તૈયાર થશે। મિક્સ કરી દઈશું અને લોટના દરેક કણ સાથે આપણે મોણને એકદમ સારી રીતે મિક્સ કરીશું। તો અહીંયા લોટને મેં એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે અને તમે જોઈ શકો છો આપણા લોટમાં આ રીતે મુઠ્ઠી બને છે, મીન્સ કે આપણા લોટમાં મોણ એકદમ સરસ રીતે લાગી ગયું છે। હવે તેમાં થોડું પાણી ઉમેરતા જઈશું અને કઠણ લોટ બાંધીને તૈયાર કરીશું। તો અહીંયા આપણે રોટલી કરતાં થોડોક કઠણ અને ભાખરી કરતાં થોડોક સોફ્ટ એ રીતનો લોટ બાંધીને તૈયાર કરવાનો છે। તો અહીંયા તમે જોઈ શકો છો મેં થોડું પાણી ઉમેરીને આ રીતનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે અને લોટ આપણો વધારે પડતો સોફ્ટ પણ નથી અને વધારે પડતો કઠણ પણ નથી। તો હવે તેને ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું। ત્યાં સુધી આપણે સ્ટફિંગમાં નાખવા માટેનો મસાલો રેડી કરીશું। તેના માટે ખાયણીમાં 2 ટીસ્પૂન સૂકા ધાણા ઉમેરીશું, અડધી ટીસ્પૂન લીલી વરિયાળી ઉમેરીશું, 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું અને હવે બધા જ મસાલાને આપણે અધકચરા વાટી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ મસાલાને આ રીતે અધકચરા વાટીને તૈયાર કરી લીધા છે। તો હવે આપણે સ્ટફિંગ બનાવીશું। તો તેના માટે ગેસ ઉપર એક પેન રાખીશું અને તેમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તો અહીંયા તેલ આપણે સ્ટફિંગ બનાવવામાં એકદમ ઓછું જ લઈશું। તેલ ગરમ થઈ જાય એટલે હવે આપણે જે મસાલો વાટીને તૈયાર કર્યો છે તે બધો ઉમેરીશું અને થોડી સેકન્ડો માટે મસાલાને તેલમાં સ્લો ગેસની ફ્લેમ પર સાતળીશું અને મસાલો આપણો એકદમ સરસ રીતે સતળાઈ જાય એટલે હવે તેમાં 1 ટેબલસ્પૂન જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું। જો તમે લસણ ના ખાતા હોય તો લસણને સ્કીપ પણ કરી શકો છો। મિક્સ કરી દઈશું અને પેસ્ટને આપણે 1 મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ પર સાતળીશું અને હવે તેમાં અડધી ટીસ્પૂન કરતાં થોડુંક વધારે લાલ મરચું પાવડર ઉમેરીશું કે પછી સ્વાદ પ્રમાણે પણ તમે ઉમેરી શકો છો। અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું, મિક્સ કરી દઈશું અને મસાલાને 1 મિનિટ માટે સાતળીશું। મસાલા સતળાઈ જાય એટલે હવે તેમાં 1/4 કપ જેટલા બાફેલા ગ્રીન વટાણા ઉમેરીશું। અહીંયા તમે વધારે ઉમેરવા માંગતા હોય તો વધારે પણ ઉમેરી શકો છો। 1 મિનિટ માટે વટાણાને સાતળીશું અને હવે વટાણા આપણા સારી રીતે સતળાઈ જાય એટલે તેમાં બાફેલા બટેકા ઉમેરીશું। તો અહીંયા મેં 3 મોટી સાઈઝના બટેકાને બાફીને છાલ નીકાળીને ઠંડા કરી લીધા હતા। તો હવે આ જ રીતે આપણે બધા બટેકાને ડાયરેક્ટ જ પેનમાં મેશ કરીને ઉમેરીશું અને હવે બધા જ બટેકાને આપણે મસાલાની સાથે એકદમ સારી રીતે મિક્સ કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ બટેકાને મસાલાની સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે। હવે તેમાં બાકીના મસાલા ઉમેરીશું। 1/4 ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન કરતાં થોડુંક વધારે સંચર પાવડર, અડધી ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન આમચૂર પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું અને હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરીને 1 થી 2 મિનિટ માટે આપણે મસાલાને સાતળીશું। તો અહીંયા મીઠું મેં બટાકા બાફતી વખતે ઉમેરેલું છે, જો તમે ના ઉમેરેલું હોય તો ટેસ્ટ પ્રમાણે પણ ઉમેરી શકો છો। તો અહીંયા મેં સ્ટફિંગને 2 મિનિટ માટે આ જ રીતે સાતળીને કૂક કરી લીધું છે। હવે ફાઇનલી તેમાં ઉપરથી ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું, ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને હવે ધાણાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું। તો અહીંયા આપણું એકદમ ટેસ્ટી, તીખું અને ચટપટું સ્ટફિંગ મસાલા બાટીમાં ભરવા માટેનું તૈયાર થઈ ગયું છે।
તો હવે આપણે લોટને ચેક કરી લઈશું. તો અહીંયા 10 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા લોટ ઉપર આ રીતે વ્હાઇટ સ્પોટ્સ આવી ગયા છે, મીન્સ કે આપણો લોટ એકદમ સરસ રીતે રેસ્ટ થઈ ગયો છે. તો એ થોડી વાર માટે આપણે લોટને એકદમ સારી રીતે મસળી લઈશું. આપણે તેમાં રવો ઉમેરેલો હોવાના લીધે લોટ થોડો કઠણ થશે. અને હવે લોટને મસળીને આ રીતે 2 પાર્ટમાં ડિવાઈડ કરીશું અને લોટને થોડોક લાંબો કરીને આપણે તેમાંથી એક સરખા માપના લુવા બનાવીને તૈયાર કરીશું. તો આટલા માપમાંથી તમારી 11 મસાલા બાટી બનીને તૈયાર થશે. તમે નાની કે મોટી કઈ સાઈઝની બનાવો છો તેના ઉપર ડિપેન્ડ કરશે. હવે લોટને આપણે એકદમ સારી રીતે મસળીશું અને તેમાંથી એકદમ સ્મૂથ લુવું બનાવીને તૈયાર કરીશું. અને હવે આ રીતે વચ્ચેથી અંગૂઠાથી પ્રેસ કરતા જઈને આપણે કટોરી જેવી પૂરી બનાવીને તૈયાર કરીશું. તો આ રીતે વચ્ચેથી આપણે કિનારી ઉપર લોટ લેતા જઈશું અને કિનારીને બને એટલી આપણે પાતળી રાખીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કટોરી જેવી પૂરી બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આપણે જે સ્ટફિંગ બનાવેલું તેમાંથી 2 ટીસ્પૂન જેટલું સ્ટફિંગ આ રીતે પૂરીમાં ઉમેરીશું અને ચમચીથી તેને થોડુંક આ રીતે પ્રેસ કરી લઈશું. અને હવે આ રીતે આપણે પૂરીને હાથેથી એકદમ હળવા હાથેથી ભેગી કરતા જઈને સ્ટફિંગને એકદમ સારી રીતે પૂરીમાં પેક કરી લઈશું. અને હવે આ રીતે ઉપર થોડોક જે લોટ હોય તેને આપણે આ રીતે ચોંટાડી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે આપણું સ્ટફિંગ ભરાઈ ગયું છે. આ જ રીતે મેં બધી બાટીમાં સ્ટફિંગ ભરીને તૈયાર કરી લીધું છે. હવે આપણે આ રીતે એક બાટી લઈશું અને જે ધારદાર છરી ના હોય તેનાથી આપણે આ રીતે ઉપરથી પ્લસનું કે પછી ક્રોસનું નિશાન કરીશું. તો એકદમ હળવા હાથેથી આપણે આ નિશાન કરીશું અને બધી જ બાટીમાં આપણે આ રીતે નિશાન કરીને તૈયાર કરી લઈશું. તો આ જ રીતે મેં બધી બાટીને રેડી કરી લીધી છે. હવે આ બાટીને આપણે આજે અપ્પે પેનમાં શેકીશું. તો આ રીતે બધા જ મોલ્ડમાં આપણે થોડું થોડું ઘી ઉમેરીશું. તો આ રીતે ઘી ઉમેરીશું એટલે આપણી બાટી એકદમ સરસ ખસ્તા બનીને તૈયાર થશે. અને હવે બધા મોલ્ડમાં આ રીતે ઘી ઉમેરી દીધા પછી આપણે જે બાટી બનાવીને તૈયાર કરી છે તે આ રીતે રાખીશું. અને હવે તેને ઢાંકીને 2 મિનિટ માટે કૂક થવા દઈશું. તો લગભગ બાટીને થતાં 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઉપરથી આપણે બધી બાટી ઉપર થોડું થોડું ઘી ઉમેરીશું. તો એકદમ ખસ્તા આપણી બાટી બનીને તૈયાર થશે. અને હવે આ રીતે બધી બાટી ઉપર ઘી ઉમેરી દીધા પછી આપણે બાટીની સાઈડને પલટી દઈશું. હવે ફરીથી આપણે ઉપરથી થોડુંક ઘી ઉમેરીશું અને ફરીથી તેને ઢાંકીને નીચેની સાઈડથી આપણે 3-1 મિનિટ માટે શેકાવા દઈશું. 3 મિનિટ જેવું થઈ જાય એટલે ફરીથી આપણે ઢાંકણ હટાવી લઈશું અને બાટીને ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો નીચેની સાઈડથી આપણી બાટીમાં આ રીતે લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે. તો બધી બાટીને આપણે આ રીતે પલટી દઈશું અને બીજી સાઈડથી પણ એકદમ સારી રીતે આ રીતે લાઇટ બ્રાઉન કલર આવે ત્યાં સુધી તેને ફરીથી શેકાવા દઈશું. અને ફરીથી બાટીને થતાં લગભગ 2 થી 3-1 મિનિટ જેવું થાય એટલે આપણે બાટીને ચેક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો નીચેથી આપણી બાટીમાં એકદમ સરસ રીતે લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે જે બાજુથી આપણી બાટી કાચી હોય એ બાજુથી તેને આ રીતે પલટીને બધી સાઈડથી સારી રીતે શેકી લઈશું. અહીંયા ટોટલી બાટીને શેકાતા લગભગ 8 થી 10 મિનિટ જેવો સમય થયો છે અને તમે જોઈ શકો છો આપણી બાટી એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. તો એકદમ પરફેક્ટ એવી આપણી આ મસાલા બાટી બનીને તૈયાર થઈ છે. તો હવે તેને સર્વિંગ પ્લેટમાં નીકાળી દઈશું. તો આ મસાલા બાટીને તમે ટોમેટો કેચઅપ કે પછી ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. તો તમે ક્યારે આ રીતે સમોસા કે કચોરી ભૂલાવી દે તેવી મસાલા બાટીની રેસીપી ઘરે ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બહુ મસ્ત લાગશે અને એકદમ ઝડપથી બની પણ જાય છે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.